રુઝનજી, હવે અહીંયા આપણે છેલ્લી વાત એ કરી લઈએ કે આવી ઘટનાઓ અનેક વખત સામે આવે છે. ઘટનાઓને જોઈને આપણે કાયદામાં કદાચ ફેરફાર પણ કરીએ છીએ, અમલવારીમાં મીંડું છે, પણ હવે આના માટે રસ્તો શું હોઈ શકે? છેલ્લો અલ્ટિમેટલી આપણે શું કરી શકીએ? સી, આમાં બે ચીજ છે. હજી ગવર્નમેન્ટોએ જાગવું જોઈએ કે લોકો તમને ભરોસો રાખે છે, એડમિનિસ્ટ્રેશન જાગવું જોઈએ. ચલો હું અત્યારે એવું ના કહું કે ભાઈ યોગી સીએમ યોગી બધી જગ્યાએ પહોંચી શકે, અગ્રી કરું છું, પણ સાહેબ તમારું એટલો તો કંટ્રોલ તો હોવો જોઈએ ને સાહેબ, એટલો તો તમારો આમ થસ્સો હોવો જોઈએ ને કે ભાઈ બસ આ ના ચાલે, મારા સ્ટેટમાં ના ચાલે. તમે ત્યાંના સીએમ છો એટલે આમ કહેવાય તો તમે ત્યાંના રાજા છો, તમારી અંડરમાં કામ થાય છે. બીજું એટલે લોકોએ ગભરાવવું જોઈએ કે બસ અમે કરશું તમે મરી જઈશું, એવું લોકોએ બીક આવી જોઈએ, એવી તો બીક કોઈ નવા છે નહીં. કારણ કે લોકોને થાય છે કે પેલો સીએમ કંઈક બોલશે તો અમે ટાઈમ ટેસ્ટિંગ કરીશું કે તારા વોટ નહીં મળે, એટલે પેલો પાછો સીએમ કે આગળ પાછળ થઈ જશે. આવા સીએમઓ ના કામ લાગે. બીજો પોઈન્ટ કે એઝ અ સિટીઝન, ઓબ્વિયસલી તમે અગર આસપાસ આવા રહેતા હો ને તમને કંઈક બી ખોટું લાગે તો હજી કહું છું આપણે પોલીસમાં ભરોસો નથી છોડવાનો. તમે પોલીસમાં કહો, તમારા લોકલ નેતાને ટ્રાય કરો, કર્યા કરો. મને ખબર છે કદાચ તમને રિઝલ્ટ નહીં મળે, પણ તોય તમે ટ્રાય કરો. કદાચ કોઈકના મોણામાં ભગવાન આવી જાય ને એવી ઈચ્છા થાય, જેમ આ દીકરી ગઈને બિચારા કોઈ પોલીસને ઈચ્છા લાગ્યું કે ના બહુ ખોટું થઈ રહ્યું છે, તો તમે ટ્રાય તો કરો. તમે હિંમત હારીને કેમ બેસો છો? એટલીસ્ટ ટ્રાય કરો કે તમને થાય કે ના તમે દીકરી માટે મહેનત કરી. અને ત્રીજો પોઈન્ટ કે હવે તમે જાગૃત પ્રજા થાઓ. જાગૃત પ્રજા થાઓ કારણ કે તમારી પાસે એક જ પાવર છે. બાકી તો તમે કહો હું તો બિચારો ગરીબ ને હું શું કરું શું કરું, લેડીઝ કહે કે અમે બિચારા શું કરું, પણ તમારી પાસે વોટિંગનો પાવર છે. જે માણસ તમારો લોકલ પોલિટિશિયન ખરાબ હોય, તમારી બેસ્ટ પાર્ટી હોય, ગમતી પાર્ટી હોય, એકદમ બધું વિકાસશીલ થતું હોય તમારો, પણ જ્યારે માણસની મેન્ટાલિટી જ ખરાબ હશે તો એ તમને ક્યાં પ્રોટેક્ટ કરી શકો? તમે દેશ છોડી દો, તમે તમારું ઘર સજો, તમારી દીકરીઓ જો કે એને ક્યાં પ્રોટેક્ટ કરી શકશે, ક્યાં કરશે? તમે ભલે તમે આઈધર નોટા એટલે નન ઓફ ધ અબવ દબાવો, યા તમે એક સારો ઇન્ડિપેન્ડન્ટ માણસ હોય એને વોટ આપો. તમારો વોટ નહીં બગડશે. એટલે કહું છું કે ઘણીવાર લોકો કહે એ રુઝાના તો વોટ બગડે વોટ બગડે. મેં કહું ના, વોટ નહીં બગડે. કેમ? કારણ કે આજે તમે એ માણસને વોટ આપ્યો છે, તેને જે બી નાના 2000-5000 વોટ મળે એની હિંમત આવશે અને એને જોઈને બીજા લોકો ઊભા થશે ને ધીરે ધીરે આપણા ગંદકી સાફ કરી શકશે. ના તો આ તો કંઈ વાંધો નહીં, તમે જીભ બળાટો કરશો, હું જીભ બળાટો કરીશ અને બેટી બચાવો બેટી પઢાવોમાં આપણે બધા લાગી જઈશું. જી બિલકુલ. તો દર્શક મિત્રો, અત્યારે કહી શકાય કે મહિલાઓને બાળકીઓને લઈને અત્યારે દેશમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. એક ડિપાર્ટમેન્ટ